પ્રભુ તવ મૂર્તિ વિનોદકારી, પળ વિસરે નહીં જો કદી વિસારી, જુગલ ચરણ 16 ચિહ્ન જે નજર સમી પર હો અમારી, વર્ણિ વેશ રમણીય દર્શનમ, મંદહાસ રુચિરાનનાંબુજમ, પૂજિતાં સુરનરો તમેર મુદા, ધર્મનંદનમહં વિચિંતયે. ઓમ શ્રી અવતારિણે શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય ઘનશ્યામાય નીલકંઠાય, શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. હરિકૃષ્ણ મહારાજની જય. બધા ભક્તોને જય સ્વામિનારાયણ. વચનામૃત આપણે પ્રથમનું વાંચેલું. આજે ગઢડા પ્રથમનું 6થું વચનામૃત વાંચવાનું છે. ભગવાનની સભા યાદ રાખજો. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. સંવત 1876 માગશર સુધી 9મીને દિવસ શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં બિરાજમાન હતા અને સર્વે શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા, અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. બોલો રવિભાઈ. સંવત 1876 માગશર સુધી 9મીના દિવસે દાદા ખાચરના મધ્ય દરબારના મધ્ય સર્વે વસ્ત્રો શ્વેત વસ્ત્રો ધારણ કરીને ભગવાનની એટલે વચનામૃત વાંચતા પહેલા આપણે આ ધ્યાન કરવાનું. ભગવાન યાદ આવે, દર્શન થાય, આખી સભાના દર્શન થાય, ગઢડાના દાદા ખાચરના દરબારના દર્શન થાય. એટલે આ અભ્યાસ કરવાનો આપણે. જ્યારે આપણે વચનામૃત હરિભક્તોને તો ખરેખર એક વચનામૃત તો ઓછામાં ઓછું વાંચવું જોઈએ. ઓછામાં ઓછું એક. આમાં 3માંથી કેટલા વાંચો? રેકોર્ડિંગ સાંભળો દરરોજનું તમારું. રેકોર્ડિંગ દરરોજનું તમારું સાંભળો. વાંચતા નથી. એક આખું નથી વાંચતો પણ વાંચું છું રોજ. આ એક ફકરાના તો વચનામૃત છે. ના એ નહીં, એ એક આખું વાંચી જાઓ, પણ બાકી મોટું એ તો એક પેરેગ્રાફ વાંચવું. પણ વાંચવાનું ખરું એવું આજથી ન વાંચતા તો નિયમ લેજો બધાય ભક્તો. ભગવાનની દિવ્ય અમૃત વાણી છે. સાક્ષાત સ્વામિનારાયણ ભગવાન આપણને દર્શન આપતા હોય ને અમૃત વચનો કહેતા હોય તો આપણે એવું સુખ ક્યાં મળે બ્રહ્માંડમાં? લે ક્યાં એવું સુખ નથી. ભગવાનનું સાક્ષાત સુખ છે. એવા ગ્રંથ આપણી પાસે છે ને આપણે વાંચતા નથી. એક વચનામૃત એટલે ફક્ત 5 મિનિટ થાય. નાનું વચનામૃત હતું, મોટું હોય તો 10-15 મિનિટ હાલે. પણ તમારે બહુ મોટું હોય તો અડધો વાંચો. વાંચવું તો જોઈએ ભગવાનના ભક્તને, તો જ આપણને ભગવાનના સ્વરૂપનો મહિમા સમજાય, સત્સંગનું જ્ઞાન થાય. પુસ્તક ધર્મગ્રંથો વાંચતા જ ન હોય તો પછી જ્ઞાન ક્યાંથી થવાનું? ભગવાન સ્વામિનારાયણ તો સત્સંગનો અધિક મહિમા કીધો. સત્સંગ કરીને ભગવાન વશ થઈ જાય. એવો કોઈ સાધન નથી કે ભગવાન વશ થઈ જાય. ગીતામાં ભગવાને કીધું, વચનામૃતમાં શ્રીજી મહારાજે કીધું કે જે હું સત્સંગ કરીને વશ થાવ એવો કોઈ સાધને વશ થતો નથી. તો આપણે સરળતાથી સહેલાઈથી ભગવાન વશ થઈ જતા હોય. કોઈ એવું મોટું તપ નથી કરવાનું કીધું, પણ તમે સત્સંગ કરો ને
તો એ ભગવાનનું આત્મા પરમાત્માનું જ્ઞાન થાય એટલે માયાના કોઈ બંધનના પેચમાં આવે નહીં. 3 દેહથી પોતાના આત્માને જુદો માનવા મળે, મનાય જાય કે હું આ દેહ નથી, આ શરીર હું છું. કાલે ઓસ્ટ્રેલિયાના ભક્તનો ફોન આવ્યો તો તમે હતા ગાડી હાંકતા હતા. મેં કીધું તમારું નામ શું ભગત? મેં પહેલી વખત એની મુલાકાત, એનો ફોન આવ્યો તો હું તો ઓળખતો નહોતો. મને કે ભગત આ શરીરનું નામ ધર્મેશ છે, દેહ ને આત્મા જુદા માનતા. એટલે એ કેવો ભાવ હતો ને, એટલે મેં કીધું ખરેખર ઓછી સમજણ કહેવાય ભગત તમે. ધર્મેશભાઈ ઓસ્ટ્રેલિયાથી એનો ફોન હતો કાલે. મને કે આ શરીરનું નામ છે ધર્મેશ, આત્માનું કાંઈ નામ છે નહીં. આત્મા તો ભગવાનનો ભક્ત છે. શરીરને સંબંધે લઈને આપણે સુખ દુઃખને પામીએ છીએ, હર્ષ શોકને પામીએ છીએ, પણ શરીર જ આપણું ન મનાણું હોય તો. મહારાજ કે જનક રાજાની એવી સ્થિતિ હતી, વિદેહી. ભગવાને તો બધા જીવોને વાલે કર્યા વિદેહી રાજ. ભગવાન સ્વામિનારાયણનો આશરો કરે અને એનું ભજન કરે ને એ બધા એને ભગવાન કે હું માયામાંથી એને મુક્ત કરી દઉં. ભલે સંસારમાં રહે, અનંત વિટામણામાં જનક રાજા હતા, મોટા રાજ્યમાં હતા, મોટા રાજા હતા, તોય ક્યાંય એને બંધન થયું નહીં. વડતાલના વિષ્ણા વચનામૃતના પણ મહારાજે જનક રાજાની સમજણ વખાણી. એની કેવી સ્થિતિ હતી? સુલભા નામની સંન્યાસીની મહારાજ કેને મોહ પમાડવા આવી. જનક રાજાએ એમ કીધું કે તું મારા શરીરને મોહ પમાડવાનું કરે છે, પણ હું મારા ગુરુ પંચશીક ઋષિ ગુરુ પાસેથી હું એવું જ્ઞાન શીખ્યો, સાંખ્ય અને યોગ. એક મારા અડધા શરીરને તલવારેથી કાપે અને અડધા શરીરને ચંદન ચરશે, બે મારે સમાન છે. આવી સ્થિતિ એની થઈ ગઈ હતી જનક રાજાની. ત્યારે આપણને તો ભગવાન સ્વામિનારાયણ મળ્યા અને એવા દિવ્ય વચનામૃતનું જ્ઞાન મહારાજે આપણને આપ્યું. તો આ વચનામૃતનું જે પાન કરે, જે શ્રવણ કરે, જે વાંચે, આનું ચિંતન કર્યા કરે તો આ જીવ માયામાંથી ભગવાન એને મુક્ત કરી દે છે. એટલે 6થા વચનામૃતમાં મહારાજ હવે આપણને કહે છે. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, આ સત્સંગમાં જે વિવેકી છે તે તો દિવસે દિવસે પોતાને વિશે અવગુણને દેખે છે. મહારાજે પોતે વાત કરી કે આ સત્સંગમાં જે વિવેકી છે એ દિવસે દિવસે શું કરે? પોતાને વિશે અવગુણને દેખે છે, પોતાના દોષને જોવે છે કે મારામાં કેટલા દોષ છે, મારામાં કેટલી ખામી છે. વિવેકી હોય ને એ પોતાના દોષ જોવે મહારાજ કે. અને ભગવાન ને ભગવાનના ભક્તને વિશે ગુણને દેખે છે. ભગવાન અને ભગવાનના ભક્તને વિશે ગુણને દેખે, જે સારા ગુણ. ભગવાનમાં તો અલૌકિક બધા જ દિવ્ય ગુણ, ભગવાનમાં કોઈ દોષ છે નહીં, બધા જ ભગવાનના સારા ગુણ છે. પણ ભક્તમાંય પણ મહારાજ કે ગુણને જોવે ભગવાનનો ભક્ત, અને પોતાના અવગુણ જોવે. ભગવાનને ભગવાનના ભક્તના ગુણને દેખે છે. અને ભગવાન ને સાધુ પોતાના હિતને અર્થે કઠણ વચન કહે છે, તેને પોતાના હિતકારી માને છે અને દુઃખ નથી લગાડતો. તે તો દિવસે દિવસે સત્સંગને વિશે મોટપને પામે છે. ભગવાન અને સાધુ પોતાના હિતને અર્થે કઠણ વચન કહે તોય મહારાજ કે દુઃખ નથી લગાડતો. એ દિવસે દિવસે સત્સંગમાં મોટપને પામે છે, દુઃખ નથી લગાડતો. જે કાંઈ કે મારા જીવના રૂડા માટે કહેતા હશે. ભગવાન કે ભગવાનના એકાંતિક સાધુ છે એ કોઈથી આપણે દુઃખી થાય એવું ન કે, પણ આપણામાં કોઈ કુટેવ હોય, આપણા એવા સ્વભાવ હોય, આપણામાં કોઈ એવા વ્યસન હોય, એ ભગવાનના ભજનમાં આડરૂપ થતા હોય એટલે આપણને કહેતા કે ભાઈ આ મૂકી દો તમે. આ જીવનમાં સુખી કરનારું હોય, એક કે વ્યસન કે ફેર કે કોઈ દુરાચાર કે દોષો નથી, જીવને મોક્ષના માર્ગમાંથી પાડનારા છે. માટે ભગવાન અને ભગવાનના સાધુ આપણને એમ કહેતા હોય કે આપણા હિતને માટે કઠણ વચન કે એ આપણને કઠણ લાગે, એ ભગત આમ નહીં કરવાનું, આમ કરવાનું, આપણને કઠણ લાગે. પણ મહારાજ કે આપણા જીવના રૂડા માટે કહેતા હોય. તો મહારાજ કે દુઃખ નથી લગાડતો, એ દિવસે દિવસે સત્સંગમાં મોટપને પામે છે, એમ મહારાજ કહે છે.
અને જે અવિવેકી છે તે તો જેમ જેમ સત્સંગ કરે છે અને સત્સંગની વાત સાંભળે છે તેમ તેમ પોતાને વિશે ગુણ પરખે છે. જો અવિવેકી કેવો છે, જેમ જેમ સત્સંગ કરે, મહારાજ કે સત્સંગ તો એ કરે છે, સત્સંગની વાત સાંભળે છે, પણ દિવસે દિવસે પોતાને વિશે ગુણને પરખે છે. પોતે એમ માને કે મારા જેવો કોઈ ગુણવાન નહીં, હું ધનવાન, હું રૂપવાન, હું બુદ્ધિવાન, હું જ્ઞાની, હું ધ્યાની, હું ભક્તિવાળો, હું વૈરાગ્યવાળો, હું તપસ્વી. આવું બધું જે અભિમાન છે ને એ મોટામાં મોટું દેહાભિમાન છે ને મોટામાં મોટો દોષ છે. એટલે શ્રીજી મહારાજ કહે છે કે અવિવેકી છે એ સત્સંગ જેમ જેમ કરે છે ને સત્સંગની વાત સાંભળે છે ને દિવસે દિવસે પોતાને વિશે ગુણ પરખે કે હું બધા કરતા શ્રેષ્ઠ છું, મારે જેવો કોઈ જ્ઞાની ને આને કોઈને કાંઈ ખબર નથી પડતી એવી સમજણ, એવો એ પોતામાં ગુણ માની લે એ સત્સંગમાંથી પાછો પડી જાય છે. અને મહારાજ કહે ભગવાન ને સંત એનો દોષ દેખાડીને એની આગળ વાત કરે છે, તે વાતને માને કરીને અવળી લે છે અને વાતના કરનારાનો અવગુણ લે છે, તે તો દિવસે દિવસે ઘટતો જાય છે. શું કીધું મહારાજે કે પોતા જે ભગવાન અને ભગવાનના સંત એ પોતાના જે કાંઈ દોષ હોય ને એને દેખાડીને એને કહે છે, એની આગળ વાત કરે કે ભાઈ તમારામાં દોષ છે, એ સારો નથી, એને મૂકી દો તમે. આપણે કોઈ વ્યસન હોય કે આપણે અધર્મના માર્ગે જતા હોય, પાપને માર્ગે જતા હોય, ભગવાનની આજ્ઞા લોપતા હોય તો આપણને ભગવાનના સાચા સાધુ ભગવાન કે ભગવાને તો આપણને કહી દીધું વચનામૃતમાં, એ ભગવાને કીધું એમ જ માનવાનું કે મહારાજ પ્રત્યક્ષ આપણને ઉપદેશ આપે, કહે છે આપણા જીવના રૂડા માટે. પણ ભગવાનના સાચા સાધુ કે ભગવાનના ભક્ત પણ કોઈ આપણને કહે કે ભગત આ દોષ આપણે સારો નહીં, મોક્ષના માર્ગમાં અવરોધ કરે, માટે આ દોષ મૂકી દો, આ સ્વભાવ મૂકી દો, ભગવાનની આજ્ઞા પ્રમાણે જીવન જીવો, તો મહારાજ કહે કે એ માને કરીને વાતને અવળી લે છે અને વાતના કરનારા જે છે ને એનો અવગુણ લે છે, એને અભાવ આવે, એનો કહે છે પોતાના રૂડા માટે પણ એને અભાવ આવે છે. મહારાજ કહે તો ભગવાન શું કહે છે, દિવસે દિવસે સત્સંગમાં એ ઘટતો જાય છે અને સત્સંગમાં પ્રતિષ્ઠાહીન થઈ જાય છે. એની જગ્યાએ પ્રતિષ્ઠા એટલે જો કોઈ પાસ માણસને માનતા હોય, પ્રતિષ્ઠા હોય, એનું કાંઈ માન હોય, બધું એ પ્રતિષ્ઠાહીન થઈ જાય છે. સત્સંગમાં રહેતો હોય ને તોય શ્રીજી મહારાજ કે શું કામ કે માન છે એનામાં માન છે ને એટલે વાતને અવળી લે અને અવગુણ લે છે કે આ મને હું વારે વારે ટોક કરે, હું રહું છું એ બરાબર રહું છું. પોતામાં ગુણ પરખે ને એને આવી બુદ્ધિ થાય. મહારાજ કે સત્સંગમાંથી પ્રતિષ્ઠાહીન થઈ જાય, માટે પોતાને વિશે જે ગુણનું માન તેનો ત્યાગ કરીને શૂરવીર થઈને ભગવાન અને ભગવાનના સંતને વિશે વિશ્વાસ રાખે તો એનો અવિવેક ટળી જાય છે અને સત્સંગમાં મોટપને પામે છે. માટે શ્રીજી મહારાજ કહે છે કે પોતાને વિશે ગુણનું માન છે ને, જે કાંઈ આપણામાં ભગવાને ગુણ આપ્યા હોય તો એ ગુણનું માન ન રાખવું કે હું બુદ્ધિશાળી છું, આવડતવાળો છું, કોઈ પણ ડિગ્રી આપણને મળી તો જે કાંઈ મને મળ્યું છે એ મારા ભગવાનની કૃપાથી મળ્યું છે, મહારાજની ઈચ્છાથી, એના રાજીપાથી મને પ્રાપ્ત થયું છે. તો મારે હું તો કાંઈ હતો અને મારી પાસે શું હતું, હું શું હતો, પણ ભગવાને મારી ઉપર કૃપા કરીને મને આવું જ્ઞાન આપ્યું, બુદ્ધિ આપી, આવડત આપી, જે કાંઈ ગુણ રૂપ જે કાંઈ સંપત્તિ આપી એ બધી મારા ભગવાનની કૃપા છે એમ માનીને મહારાજ કે એ ગુણના માનનો ત્યાગ કરવો. આપણે કાંઈ માન રાખવું નહીં. કોઈ આપણે માન આપે તોય ભલે, અપમાન કરે તોય ભલે, બધું કોને છે? દેહને છે, આત્માને કાંઈ છે? હે, જે કાંઈ છે ને આત્માને કાંઈ નથી, દેહના ભાવ છે બધા, એટલે આપણે દુઃખી થાય છે. કે મહારાજ કે શૂરવીર થવું અને આપણે માનનો ત્યાગ કરવો, દોષનો ત્યાગ કરવો તો ભગવાન પ્રસન્ન થાય. અને ભગવાનના જે સંત છે એને વિશે વિશ્વાસ રાખવો. ભગવાનના સાચા સંત કોઈ દિવસ અવળે માર્ગે લઈ જાય નહીં, અધર્મને માર્ગે લઈ જાય નહીં, ભગવાનની આજ્ઞા લોપાવે નહીં. અને ભગવાનની આજ્ઞા લોપતા હોય, લોપાવતા હોય
અધર્મને માર્ગે જતા હોય એ ભગવાનના સાચા સાધુ કહેવાય નહીં. સાચા સાધુ કોઈ દિવસ અવળે માર્ગે જાય નહીં અને એના સમાગમમાં આવે અને જવા ન દે, એને ભગવાનના સ્વરૂપમાં જોડી દે. અખંડ ભગવાનના સ્વરૂપમાં કેમ આપણા મનની વૃત્તિ રહે એવો એને સત્સંગ કરાવીને ભગવાનમાં જોડી દે, એ સાચા સાધુના લક્ષણ છે. એટલે મારાથી એવા સંતને વિશે વિશ્વાસ રાખે તો એનો અવિવેક બધો ટળી જાય અને સત્સંગમાં એ મોટપને પામે છે. ઇતિ વચનામૃતમ, એવી રીતે ગઢડા પ્રથમનું 6ઠું વચનામૃત થયું. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્મમાત્મજમ શ્રી વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજની જય. આવતીકાલ સુધી આપણે આ વચનામૃત યાદ રાખવાનું. 2 મિનિટ મહારાજની મૂર્તિ સંભાળીને ધૂન બોલવી. સ્વામિનારાયણ